बनासकांठा वडगाम तालुका पंचायतना प्रमुख अने उपप्रमुखे चार्ज संभाळ्यो। बनासकांठा वडगाम तालुका पंचायतनी 2.5 वर्ष माटेनी चूंटणी योजाई, जेमां वडगाम तालुका पंचायतमां 25 वर्षथी कोंग्रेस पक्ष शासन करी रह्यो हतो। पण आ वखते 2.5 वर्ष माटेनी प्रमुख अने उपप्रमुखनी चूंटणीमां कोंग्रेस पार्टीना 3 डेलिगेटो नाराज थईने भाजपने समर्थन आपता वडगाम तालुका भाजप द्वारा कोंग्रेसना गढ गणाता वडगाम तालुका पंचायतमां भाजपे 25 वर्षे जीत मेळवता वडगाम तालुका भाजपना आगेवानो अने कार्यक्रममां खुशी साथे आज रोज वडगाम तालुका पंचायतना प्रमुख अने उपप्रमुख चार्ज लेता प्रमुख पार्थिवभाई बी चौधरी अने उपप्रमुख पदे सविताबेन रघाभाई बेगड़िया चार्ज संभाळ्यो। त्यारे वडगाम तालुका भाजपना प्रमुख पीजे राणा तेमज वडगाम तालुका भाजप उपप्रमुख गोविंदभाई चौधरी तेमज केपी चौधरी वडगाम तालुका भाजप महामंत्री लालाजी ठाकोर वडगाम तालुका सरपंच एसोसिएशनना प्रमुख भगवान सिंह पी सोलंकी जिला सदस्य अश्विनभाई सक्सेना वडगाम तालुका पंचायतना डेलिगेट राजेन्द्र सिंह राठौर तेमज वडगाम तालुका भाजपना विविध पांखना आगेवानो अने कार्यकरो बहोळी संख्यामां हाजर रह्या हता अने नवयुक्त प्रमुख पार्थिवभाई चौधरीने फूलहार अने शाल तेमज सन्मान करवामां आव्युं हतुं। જ્યારે વડગામ તાલુકા પંચાયતના પ્રમુખ પરથીભાઈ ચૌધરીએ જણાવેલ કે વડગામ તાલુકાના છીવાડાના ગામ અને નાનામાં નાના લોકોના વિકાસના લક્ષી કામો થાય તે અમારી પ્રથમ પ્રાથમિકતા રહેશે। 25 વર્ષ પછી લગભગ 2.5 દાયકા પછી વડગામ તાલુકા પંચાયતમાં ભાજપનું શાસન આવ્યું છે। છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના શાસનમાં તાલુકાના વિકાસના કામો થતા નહોતા। તાલુકાની જનતા કોંગ્રેસના શાસનમાં ગરીબોનું કોઈ કામ ન થતું હોય ત્રસ્ત હતી। એવા સમયે મારામાં વિશ્વાસ મૂકી અને ભારતીય જનતા પાર્ટીને મને પ્રમુખ પદનો ઉમેદવાર બનાવ્યો। આ માટે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ખાસ કરીને પ્રમુખ શ્રી પ્રવીણસિંહ રાણા સાહેબ, ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ, બંને મહામંત્રી, તાલુકાના ભાજપના આગેવાનો, કાર્યકરો, સૌએ મારા સાથી સદસ્ય મિત્રો અને સામેથી આવેલા અપક્ષ સદસ્ય અને 3 કોંગ્રેસના સદસ્યોએ મારામાં જે વિશ્વાસ મૂકી અને મને પ્રમુખ તરીકે ચૂંટી કાઢ્યો છે, તો તાલુકાની પ્રજાને હું એ સંદેશ આપવા માગું છું કે ગયા કોંગ્રેસના શાસનમાં જે કામ થયું નથી થયું, જે કોંગ્રેસના શાસનમાં કોંગ્રેસના પ્રમુખ ક્યારેય દેખાતા પણ નહોતા, એવું હવે ભાજપના શાસનમાં નહીં બને। ભાજપ એ શિસ્તબદ્ધ પાર્ટી છે। તાલુકાના વિકાસમાં હર હંમેશ હું મારી સમગ્ર ટીમ સાથે અગ્રેસર રહીશ। તાલુકાના નાનામાં નાના માણસનું કામ થાય, ગરીબમાં ગરીબ માણસનું કામ થાય, દરેકને ન્યાય મળે એવું અને વિકાસ, તાલુકાનો વિકાસ, સર્વાંગી વિકાસ થાય એવા પ્રયત્નો અમારી સમગ્ર ટીમ દ્વારા હાથ ધરવામાં આવશે। વધુમાં વધુ આ તાલુકાનો વિકાસના કામો થાય એ માટે સદા અગ્રેસર રહીશ અને વધુમાં વધુ કામો થાય એવા પ્રયત્નો કરવાની પણ હું આજના તબક્કે ખાતરી આપું છું। તાલુકામાં મામલતદારને ટીડીઓની જગ્યાઓ ખાલી છે, એના માટે આપ કેટલા પ્રયત્નો કરશો? જલ્દી તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારની જગ્યા ઉપર હાલ ચાર્જમાં ચાલી રહી છે। મેં કહ્યું, અગાઉ કહ્યું તેમ કોંગ્રેસના શાસનમાં કોઈ રણી ધોણી જ નહોતું। કોંગ્રેસના પ્રમુખ કે ઉપપ્રમુખ કોઈ દિવસ તાલુકા પંચાયતમાં શું ચાલે છે, તાલુકાના કામો થાય છે કે નથી થતા, ગરીબ પ્રજાના કામો થાય છે કે નથી થતા, એ જ એમને ખબર નથી। અંધેરી નગરી મેં ગંડુ રાજા જેવી સ્થિતિ હતી, અમારા શાસનમાં એવું બનશે નહીં। એવું વધુમાં વધુ વહેલી તકે આ તાલુકાની જવાબદાર અધિકારીઓની બંને સીટો ભરાય એ માટે સરકારમાં રજૂઆત કરીશ। તાલુકાના વિકાસમાં સહભાગી બને એવા સારા અધિકારીઓ આવે એવી સરકારમાં રજૂઆત કરીશ। ઓકે।